આગળના સમાચાર રાજકોટથી. રાજકોટમાં પાણી ચોરો સામે મહાનગરપાલિકાની લાલ આંખ થઈ છે. શહેરના 3 વોર્ડમાં પાણી ચોરોની 9 સામે અહીંયા ફરિયાદ નોંધાવવામાં આવી છે. નળ કનેક્શન કાપી અને મહાનગરપાલિકાએ અહીંયા નોટિસ ફટકારી છે. આગામી સમયમાં વધુ કડક કાર્યવાહી થાય અને કાયદો થાય તેવી શક્યતાઓ. નળ કનેક્શન કાપી અને મહાનગરપાલિકાએ અહીંયા નોટિસ ફટકારવામાં આવી છે. મહાનગરપાલિકાએ અહીંયા પાણી ચોરો સામે પોતાનું કડક વલણ દાખવ્યું છે, લાલ આંખ કરી છે. શહેરના 3 વોર્ડમાં પાણી ચોરી થઈ છે, જેમાં 9 શખ્સો સામે અહીંયા ફરિયાદ થઈ છે, જેના કારણે તેમના નળ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે અને નોટિસ પણ ફટકારવામાં આવી છે. સત્યમ હંસોરા વિશે પર વાતચીત કરવા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે સત્યમ, રાજકોટમાં જે પ્રકારે પાણી ચોરીની ઘટના સામે આવી છે, કેવી રીતે આ ઘટના બહાર આવી અને શું કાર્યવાહી? જી ચોક્કસ થી હું આપને જણાવી કે ઉનાળાનો સમય નજીક આવી ગયો છે. ઉનાળાના સમય પહેલા રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરના 3 જેટલા વોર્ડ છે કે ત્યાં પાણી ચોરીની ઘટના સામે આવી છે અને આ પાણી ચોરીની ઘટનાને લઈને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા 9 લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે અને તેમના જે 9 પરિવારોના જે નળ કનેક્શન છે કે તે નળ કનેક્શન કાપીને તેમને નોટિસ ફટકારવામાં આવી છે. જી જી આભાર સત્યમ સમગ્ર માહિતી બદલ. તો પાણી ચોરીની ઘટના અહીંયા રાજકોટમાં બહાર આવી છે, જેમાં 3 વોર્ડમાં પાણી ચોરી થઈ છે, જેના કારણે 9 શખ્સો સામે ફરિયાદ કરવામાં આવી છે. નળ કનેક્શન કાપી અને મહાનગરપાલિકાએ તેમને નોટિસ ફટકારી છે.